पंजाबमां राजकीय हलचल वच्चे आजे कैप्टन अमरिंदर सिंह करी शके छे पीएम मोदी साथे मुलाकात। मुलाकात ने लई अटकळोनुं बजार कर्युं। वरसाद खेंचाता खेतीना उभा पाकने नुकसानीनी भीती। 30 सप्टेम्बर सुधी उभा पाकने बचावा डेममांथी छोड़ाशे पाणी। राज्यमां 18 ऑगस्ट सुधी भारे वरसादनी शक्यता नहिवत। दक्षिण गुजरात मध्य गुजरात सौराष्ट्रमां छूटाछवાયા वरसादनी हवामान खातानी आगाही। पाटनगर गांधीनगरमां मळशे केबिनेट बैठक। वरसाद खेंचाता वावेतरनी स्थिति। धोरण 6-8 वर्गो शुरू करवा मुद्दे थई शके छे चर्चा। विधानसभा चूंटणी 2022 मुद्दे कांग्रेसने जीताड़वा गुजरातमां प्रशांत किशोरने जवाबदारी सौंपाई तेवी चर्चा। गांधीनगर प्रदेश कांग्रेस बैठकमां थई चर्चा। ओबीसी अनामत बिल लोकसभामां 2/3 बहुमतीथी पसार। आजे राज्यसभामां थशे चर्चा। नमस्कार दर्शक मित्रों, मंतव्य न्यूज साथे हूं छु शिवांगनी। स्वागत छे आपनुं ब्रेकफास्ट न्यूज में। बात करिए महत्वपूर्ण समाचार सामे आव्या छे। कोरोना ने लईने त्रीजी लहेर जे रीते शुरू थई गई छे अमेरिकामां त्रीजी लहेर थी सावधान। अमेरिकामां फरी कोरोनाना केसोमां वधारो जोवा मळ्यो छे। अमेरिकामां फरी लाखने पार आंकड़ो पहोंच्यो छे। अमेरिकामां 24 कलाकमां नवा 1,970 केस आव्या छे। अमेरिका में 24 कलाक में 657 लोगों ना मौत निपजा छे। अमेरिका में कुल केस नो आंक 3.68 करोड़ ने पार पहुंची गयो छे। डेल्टा वेरिएंट ने कारणे कोरोना ना केस में सतत वधारो जोवा मळी रह्यो छे। अमेरिका में त्रीजी लहर। अमेरिका साथे अन्य केटलाक देशों में पण त्रीजी लहर शुरू थई गई छे, त्यारे भारते पण क्यांक ने क्यांक हवे तैयारीओ करी लीधी छे। अमेरिका में पण त्रीजी लहर थी लोगों में गभराहट फैलाई है। उल्लेखनीय है कि मोटा भागे रसीकरण अमेरिका में थई चुक्यु छे, छतां पण लोको डरी रहा छे अने लोकोने आ जे डेल्टा वेरिएंट कोरोना नो वायरस छे ते थई रह्यो छे। थर्ड वेव की शुरुआत अमेरिका में थई गई छे। मात्र 24 कलाक में 1,00,000 थी वधु केस अमेरिका में नोंधाया छे। तो बीजी तरफ 24 कलाक में 657 लोगों ना मौत अमेरिका में निपजा छे। साथ ही जो कोरोना ना कुल आंकनी बात करवामां आवे तो अमेरिका में 3.68 करोड़ ने पार कुल केस पहुंची गया छे। अमेरिका में त्रीजी लहर शुरू थई गई छे, सतत केसों में वधारो थई रह्यो छे। अमेरिका में कुल केसों 3.68 करोड़ ने पार पहुंची गयो छे। कोरोना की त्रीजी लहर अमेरिका में जोवा मळी। मात्र 24 कलाक में 1,970 केस नोंधाया छे। तो बीजी तरफ 24 कलाक में 657 लोगों ना मौत निपजा छे। अमेरिका में फरी एक वक्त लाख ने पार आंक पहुंची गयो छे, त्यारे अमेरिका में लोगों में भय फैलायो छे। उल्लेखनीय छे कि जे रीते थर्ड वेव शुरू थई गयो छे, अन्य देशों में पण जे रीते त्रीजी लहर शुरू थई गई छे, त्यारे अमेरिका में 1,00,000 ने पार मात्र 24 कलाक में आंक पहोंच्यो छे। वात करी आ अंगे ज वधु माहिती माटे आपणी साथे कामेश चोक्सी जोड़ाई गया छे। कामेश, जे रीते अमेरिका में 1,00,000 ने पार आंकड़ो पहोंची गयो छे, शुं कहेशो? लोको में केवो भयनो माहोल, साथे ज अमेरिका में मृत्यु आंक पण वधारे सामे आवी रह्यो छे, शुं आ अंगे वधु माहिती? बिल्कुल शिवांगी ने, आपने जणावी दू के अत्यारे समग्र विश्व में त्रीजी लहर की शुरुआत थई रही है अने एनी सौथी मोटी ए वात करवामां आवे तो अमेरिका थी सौथी चौंकावनारा समाचार सामे आव्या छे के छेल्ला 24 कलाक में फरीथी अमेरिका में त्रीजी लहर की दहशत वच्चे नवा कही शकाय के 1,00,000 ने पार केस नोंधाया छे। 24 कलाक में ज कोरोना नवा केस 1,00,000 थी वधु नोंधाया छे, जेने लईने जो वात करवामां आवे तो खरेखर में आ चिंतानो विषय अत्यारे सामे आव्यो छे। ओवरओल जो अमेरिका की जो वात करवामां आवे तो अमेरिका में
કુલ કેસનો કોરોનાનો જે કુલ કેસનો આંકડો છે એ 3,68,00,000ને પાર નોંધાયો છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે સૌથી ચોંકાવનારી બાબત એ પણ સામે આવી રહી છે કે અમેરિકામાં ડેલ્ટા વેરિયન્ટનો કહેર જોવા મળી રહ્યો છે. ડેલ્ટા વેરિયન્ટના કારણે કોરોનાના કેસીસમાં ક્રમશઃ વધારો થવા જઈ રહ્યો છે ને તેને લઈને આ સંખ્યા વધી રહી છે. અમેરિકા ઉપરાંત જો યુકેની જો વાત કરવામાં આવે તો યુકેમાં પણ કોરોના કેસીસ વધી રહ્યા છે. બ્રાઝિલની જો વાત કરવામાં આવે તો બ્રાઝિલમાં પણ 24 કલાકમાં કેસોમાં 80 ઉછાળો જોવા મળી રહ્યો છે. અમેરિકાની જો વાત કરવામાં આવે તો અગાઉ બિડેને માસ્ક નહીં પહેરવાની પણ કોરોના કેસ ઘટતા સત્તાવાર રીતના જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ બાદમાં વાત કરવામાં આવે તો ધીરે ધીરે સંક્રમણમાં વધારો જોવા મળ્યો હતો અને ડેલ્ટા વેરિયન્ટના કેસો નોંધાયા હતા અને કેસોને લીધે સંક્રમણ વધતા સતત ને સતત કેસોમાં વધારો જોવા મળ્યો હતો. છેલ્લા 2 દિવસની જો વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલાં કેસોમાં એકદમ ઉછાળા બાદ રાહત જોવા મળી હતી, અમેરિકામાં કેસીસ ઘટ્યા હતા. પરંતુ છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે તો 24 કલાકમાં ફરીથી કોરોનાના નવા કેસમાં અત્યારે ઉછાળો જોવા મળી રહ્યો છે. 1,00,000ને પાર કેસીસ પહોંચ્યા છે. આ સાથે જે મૃત્યુદર જે છે મૃત્યુદર પણ સતત વધી રહ્યો છે, જેને લઈને સ્થાનિક પ્રશાસન છે તે દોડતું થયું છે અને સતર્કતાના તમામ પગલાં લેવા માટે સ્થાનિક પ્રશાસન દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. આ ઉપરાંત તમામ જે પણ અમેરિકનો અને અમેરિકામાં વસતા જે પણ ગુજરાતીઓ છે તે લોકો માટે પણ ખૂબ આ ચેતવણીરૂપ સમાચાર છે. કારણ કે અમેરિકાની જો વાત કરવામાં આવે તો અમેરિકાના ન્યૂજર્સી, શિકાગો સહિતના જે ભાગો છે ત્યાં આગળ ગુજરાતીઓની પણ મોટી સંખ્યામાં વસ્તી વસે છે. ત્યાં આગળ પણ તમામ લોકોને કોવિડ ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરવા માટે સ્થાનિક પ્રશાસન દ્વારા નિર્દેશ કરવામાં આવ્યો છે. ચોક્કસથી કામેશ, માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ અમેરિકામાં ત્રીજી લહેર થી લોકોને હવે સાવધાનીની ક્યાંક જરૂર લાગી રહી છે. અમેરિકામાં માત્ર 24 કલાકમાં 1,00,000થી વધુ કેસ સામે આવ્યા. તો આ તરફ કેરળમાં પણ કોરોના બેકાબુ બન્યો છે. વાત કરીએ કેરળમાં કોરોના બેકાબુ બન્યો છે. સતત કેસોમાં કેરળમાં પણ વધારો જોવા મળ્યો. 24 કલાકમાં નવા 21,119 કેસ નોંધાયા છે. 24 કલાકમાં કેરળમાં 152 લોકોના મોત નિપજ્યા છે. દેશમાં સૌથી વધુ કેસ કેરળ રાજ્યમાં સામે આવી રહ્યા છે. દેશમાં અત્યાર સુધીમાં 51 કરોડને રસી અપાઈ ચૂકી છે. કેરળમાં કોરોના બેકાબુ બન્યો છે ત્યારે 24 કલાકમાં 21,119 નવા કેસો સામે આવ્યા છે. વાત કરીએ દેશમાં જે રીતે કોરોના વકરી રહ્યો છે, અમુક રાજ્યને જે રીતે ચપેટમાં લીધા છે. નવા કેસની સંખ્યા 36,309 સામે આવી છે. છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે તો ડિસ્ચાર્જ દર્દીઓની સંખ્યા 37,237 જોવા મળી. તો બીજી તરફ 24 કલાકમાં કુલ મૃત્યુ આંક 468 પર પહોંચ્યો છે. સમગ્ર દેશમાં કોરોના હજુ પણ ક્યાંક ગયો નથી. એક્ટિવ કેસનો આંક 3.80 લાખ સામે આવ્યો છે. આ તરફ સમગ્ર દેશમાં કોરોનાના કુલ સંખ્યા 3.20 કરોડ પહોંચી છે. કોરોના અંગે વિશ્વની સ્થિતિની જો વાત કરીએ તો છેલ્લા 24 કલાકના આંકડા ઉપર નજર કરીએ. નવા કેસની સંખ્યા 6.7 લાખ સમગ્ર વિશ્વમાં સામે આવી, તેમાંથી માત્ર 1,00,000 અમેરિકાની જ છે. 24 કલાકમાં કુલ મોત 9,959 સમગ્ર વિશ્વમાં કોરોનાના કારણે નીપજ્યા છે. એક્ટિવ કેસોનો આંક 1.65 કરોડને પાર પહોંચ્યો છે. કોરોનાના કુલ કેસની સંખ્યા 20.47 કરોડ સામે આવી છે. કોરોનાને લઈ અને રાજ્યની સ્થિતિ અંગે ચર્ચા કરીએ તો છેલ્લા 24 કલાકના આંક પર એકવાર નજર કરીએ. નવા કેસની સંખ્યા 21 છે. સમગ્ર રાજ્યમાં એટલે કે આખા ગુજરાતમાં 21 કેસ નોંધાયા છે છેલ્લા 24 કલાકમાં. ડિસ્ચાર્જ દર્દીઓની સંખ્યા 24 રહી છે. છેલ્લા 24 કલાકમાં 24 દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા. 24 કલાકમાં કુલ મોત 00 સમગ્ર રાજ્યમાં સામે આવ્યા છે. એક પણ મૃત્યુઆંક કોરોનાને કારણે રાજ્યમાં નથી નોંધાયો. એક્ટિવ કેસનો આંક 206 ગુજરાતમાં જોવા મળ્યો છે. ગુજરાતમાં કુલ 206 એક્ટિવ કેસ હાલ છે. રાજ્યમાં સાજા થવાનો દર 98.75% નોંધાયો.
करिए, आजे મમતા દિવસ હોવાના કારણે વેક્સિનેશન બંધ રાખવામાં આવ્યું છે. સરકારી કેન્દ્રો પર રસીકરણ બંધ રહેશે, માત્ર બીજો ડોઝ લેનારને જ વેક્સિન મળશે. બુધવારથી રવિવારે વેક્સિનેશનની કામગીરી હોય છે તે બંધ રાખવામાં આવી છે. અમુક સેન્ટરો પર જ કોવિશિલ્ડનો બીજો ડોઝ આપવામાં આવશે, બાકીના સેન્ટરો વેક્સિનેશન માટે બંધ રાખવામાં આવ્યા છે. આજે મમતા દિવસના લીધે વેક્સિનેશન બંધ રાખવામાં આવ્યું છે. સરકારી કેન્દ્રો પર રસીકરણ આજે બંધ રહેશે, માત્ર જે લોકોને બીજો ડોઝ લેવાનો હશે તેમને જ વેક્સિન મળશે. સાથે જ બુધવારથી રવિવાર વેક્સિનેશનની કામગીરી હોય છે તે બંધ રાખવામાં આવશે. હવે વાત કરીએ આંદોલનના માર્ગે તબીબોની. આગળ વાત કરીએ અમદાવાદ તરફથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ડોક્ટરો જે રીતે હડતાળ કરી રહ્યા છે, જુનિયર ડોક્ટરોની હડતાળનો મામલો. અમદાવાદમાં જુનિયર ડોક્ટરોની હડતાળ પર બેઠક યોજાઈ હતી. હડતાળ સમેટવા સરકારે પ્રયાસ કર્યો હતો. બીજે મેડિકલના વડા અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે તેમાં બાંહેધરી આપી છે. હડતાળને લઈ અને સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે બેઠક થઈ હતી. ન્યાયિક માંગણી સાથે સરકાર સંપર્ક કર્યો હોવાની ચર્ચા સામે આવી છે. સરકાર સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે તેવું જુનિયર ડોક્ટરોનું કહેવું છે. સરકારનો સકારાત્મક પ્રતિસાદ હોવાનું જુનિયર ડોક્ટરોએ જણાવ્યું છે. વાત કરીએ આ અંગે જ માનસી પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. માનસી, જે રીતે હડતાળનો આજે આઠમો દિવસ અને જુનિયર ડોક્ટરો હડતાળ કરી અને બીજી તરફ ગઈકાલે જે રીતે બેઠક યોજવામાં આવી હતી, ક્યાંક સરકાર દ્વારા સકારાત્મક પ્રતિસાદ મળ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. શું કહેશો આ અંગે, ડોક્ટરોનું શું કહેવું છે? શિવાંગીની બિલકુલથી કહી શકાય કે હવે હડતાલનો આજે આઠમો દિવસ છે, પરંતુ તબીબો પોતાની માંગ સાથે અડગ છે. જે તેમણે માંગ કરી છે તેની સાથે જે તબીબો છે તે અડગ છે. ત્યારે ગઈકાલની જો વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે જેવી મોદી, તેની સાથે જ આરોગ્ય વિભાગના જે સત્તાધીશો છે તેમની અને જે હડતાલ ઉપર ઉતરેલા છે જે તબીબો તેમના વચ્ચે કાલે બેઠકનો દોર શરૂ થયો હતો. ત્યારે મહત્વનું છે કે સરકાર દ્વારા ક્યાંકને ક્યાંક જે હડતાલ ઉપર ઉતરેલા તબીબો છે તેમને તેમની માંગ પૂરી કરવા માટેની જે બાંહેધરી છે તે સરકાર દ્વારા આપવામાં આવી છે, પરંતુ તબીબો છે તેમને લેખિત બાંહેધરી સરકાર દ્વારા માંગવામાં આવી છે. જેને લઈને આજે કહી શકાય કે જ્યાં સુધી લેખિત બાંહેધરી સરકાર દ્વારા નહીં આપવામાં આવે ત્યાં સુધી જે તબીબો છે તેમની હડતાલ યથાવત રહેશે. શિવાંગી, તો અહીંયા કેટલાક તબીબો છે, આપણે તેમની સાથે માહિતી મેળવીશું. શું કહેશો, સરકાર દ્વારા કઈ રીતનું આશ્વાસન આપવામાં આવ્યું છે અને કોના દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે? માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા પોઝિટિવ અપ્રોચ અમારો કરવામાં આવેલો છે, તેમજ પ્રજાના હિતને ધ્યાનમાં રાખી અમે આજે ઇમરજન્સી તેમજ કોવિડ સારવાર આજે સવારે 9 વાગ્યાથી સેવા ચાલુ કરેલી છે. અમને આશા છે કે અમારા બધા જ પ્રશ્નોનું નિરાકરણ સુખદ રીતે થઈ જશે તેવી અમને સંપૂર્ણ આશા છે. બિલકુલથી, અન્ય પણ તબીબ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. આપ શું કહેશો, હડતાલ હવે કઈ રીતની રહેશે, કારણ કે સરકાર પણ ક્યાંક ને ક્યાંક હવે જે તમારી માંગ છે તે પૂરી કરવાના મૂડમાં દેખાય છે, તો હવે આગળની શું કાર્યવાહી રહેશે અને જો હડતાલ તમારી માંગ નહીં પૂરી કરવામાં આવે તો આગળની શું કાર્યવાહી રહેશે? તમારી ચેનલના મારફતે હું જણાવી દઉં કે સરકારશ્રી તરફથી હકારાત્મક વલણ અપનાવવામાં આવ્યું છે અમારા તરફ. તો અમારા જેટલા બી 6 ગવર્મેન્ટ મેડિકલ કોલેજના રેસિડન્ટ તેમજ સિનિયર રેસિડન્ટ ડૉક્ટરો જે અત્યારે હડતાળ પર છે, હડતાળ અત્યારે ચાલુ જ છે, પરંતુ સરકારશ્રી તરફથી આ રીતે હકારાત્મક વલણ અપનાવવામાં આવ્યું છે, તો એના મારફતે અમે બી એક હકારાત્મક વલણ એ રીતે રાખેલું છે ગુજરાતની પ્રજા તેમજ જનતાના હિતમાં ધ્યાનમાં રાખીને કે કોવિડ સેવા તેમજ ઇમરજન્સી સેવા ટ્રોમા સેન્ટરને અમે આજે 9 વાગ્યાથી કાર્યરત કરેલ છે, પરંતુ અમારી હડતાળ ચાલુ છે. અને આજે આપણા નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને મનોજ અગ્રવાલ સર, જેપી સિવારે સર તેમજ ડૉક્ટર નીતિન વોરા તેમજ ડૉક્ટર જેવી મોદીના મધ્યસ્થી તરીકે આજે જે મિટિંગનું આયોજન થશે એમાં અમારા જેટલા બી પ્રશ્નો છે, જેટલી બી માંગણીઓ છે એનું શાંતિપૂર્વક ડિસ્કશન કરીને નિરાકરણ લાવવામાં આવશે એવું અમારી આશા છે અને હકારાત્મક વલણ અપડાશે.
બિલકુલ થી બીજો એક અંતિમ પ્રશ્ન હતો કે નીતિન પટેલ દ્વારા ગઈકાલે એવું કહેવામાં આવ્યું હતું કે ફક્ત ને ફક્ત અમદાવાદમાં જ જે તબીબો છે તે હડતાલ ઉપર ઉતર્યા છે, તેમની જ માંગો છે, બાકી ક્યાંય કોઈ જ પ્રકારની તબીબોને માંગ નથી. તો તેના વિશે તમે શું કહેશો કે અમદાવાદના તબીબો બીજે મેડિકલના જ હડતાલ ઉપર છે કે બીજા બધા સિટીના પણ જે તબીબો છે તે પણ હડતાલ ઉપર છે? સતત આટલા દિવસથી જે હડતાલ ચાલી રહી છે એમાં ગુજરાતની જેટલી બી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ એટલે કે 6 ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જેમ કે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર તેમજ જામનગર, 6 ગવર્મેન્ટ મેડિકલ કોલેજના બધા જ રેસિડન્ટ ડૉક્ટરો હડતાલ પર છે, જે અવારનવાર આપણે ન્યૂઝ ચેનલના મારફતે જોઈ છે. પરંતુ ગઈકાલે જે નાયબ મુખ્યમંત્રી શ્રી તેમજ સરકારશ્રી તરફથી આ રીતે હકારાત્મક વલણ અપનાવવામાં આવ્યું છે, તો 6 ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સાથે વાત થઈને એ લોકોએ ઇમરજન્સી સેવા તેમજ કોવિડ સેવા આજે 9 વાગ્યાથી કાર્યરત કરેલ છે. બિલકુલ થી શિવાંગીની, એટલે કે જે હડતાલ ઉપર ઉતરેલા જે તબીબો હતા તેમની સાથે આપણે વાત કરી, એટલે તેઓએ આજથી ઇમરજન્સી અને જે કોવિડની જે ડ્યુટી છે તે આજથી શરૂઆત કરી દીધી છે. એટલે કે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે, તબીબો દ્વારા, કે સરકાર દ્વારા તેમને તેમની માંગ પૂરી કરવા માટેની જે માંગો હતી બોન્ડની તે પૂરી કરવા માટેની સરકારે તેમને બાંયધરી આપી છે, જેથી તેમને આજથી જ ઓપીડી અને જે કોવિડની જે ડ્યુટી છે તે કરવાની શરૂઆત કરી દીધી છે. પરંતુ જ્યાં સુધી તબીબોને લેખિત બાંયધરી નહીં આપવામાં આવે સરકાર તરફથી, ત્યાં સુધી તેમની જે શાંતિપૂર્ણ હડતાલ છે તે તો ચાલુ જ રહેશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સરકાર દ્વારા જે તબીબો છે તેમને કેવા પ્રકારની અને ક્યારે બાંયધરી આપવામાં આવશે, અને ક્યારે આપણે એવું કહી શકીશું કે સંપૂર્ણ રીતે જે હડતાલ ચાલી રહી છે તબીબોની તેનો અંત આવશે, તે જોવાનું રહેશે. શિવાંગીની ચોક્કસ દિવાંશી માહિતી બદલ આભાર. તો વાત કરીએ તબીબો દ્વારા હડતાળ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જે બેઠક મળી હતી તેમાં સરકારનું સકારાત્મક વલણ સામે આવ્યું છે, જેના કારણે અમુક ડોક્ટરો જેઓ કોરોનામાં ડ્યુટી કરે છે તેઓ પોતાની ડ્યુટી પર લાગી ગયા છે. રાજ્યના જુનિયર તબીબોની હડતાળ મુદ્દે સરકાર આક્રમક વલણ અપનાવ્યું છે. નીતિન પટેલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે બિનશરતી હડતાળ પાછી ખેંચી ફરજ પર તાત્કાલિક હાજર થાઓ. નીતિન પટેલ દાવો કર્યો કે આ માત્ર 250 તબીબોનો જ છે, જેથી એમબીબીએસ અને ઇન્ટર્નશીપ કરતા વિદ્યાર્થીઓએ આ તબીબોની વાતોમાં ન આવવું જોઈએ. એટલે કે એમબીબીએસ પાસ થઈ ચૂક્યા હોય પણ જો ઇન્ટર્નશીપ ના કરી હોય અથવા ઇન્ટર્નશીપ કર્યાનું સર્ટિફિકેટ ના મેળવી હોય ત્યાં સુધી એ વિદ્યાર્થી એ ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરવાને માન્યતા ધરાવતા નથી, એટલે એમના માટે ઇન્ટર્નશીપ કરવી ફરજિયાત છે. તો અમદાવાદ સિવાય કોઈ જગ્યાએ આ પ્રશ્ન બહુ મોટો નથી. ભાવનગર, જામનગર વગેરેમાં તો લગભગ કામકાજ ચાલુ થઈ જાય, અથવા જે ડૉક્ટર બની ચૂક્યા છે એમને હોસ્ટેલ ખાલી કરવાનું નિયમ પ્રમાણે થતું હોય એ હોસ્ટેલ પણ ખાલી કરવા માંડ્યા છે. ફક્ત 141 વિદ્યાર્થી અમદાવાદના અને બીજા થોડા ઘણા વિદ્યાર્થી એમ 250 આજુબાજુના વિદ્યાર્થીને જ આ માગણીવાળો પ્રશ્ન લાગુ પડે છે, બીજા કોઈને લાગુ પડતો નથી. સમાચારમાં આગળ વાત કરીએ, વધુ એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે સુરત તરફથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં આરટીઓની કામગીરી મોડી રાત સુધી ચાલશે. ડ્રાઇવિંગ ટ્રેક પર લાઇટની વ્યવસ્થા કરવામાં આવશે. સવારે 7:30 થી રાતે 11 સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. 5 મહિના સુધી રહેતું વેઇટિંગ લિસ્ટ ઘટે તેની માટે આ પગલાં લેવામાં આવ્યા છે. ટેસ્ટનો સમયમાં વધારો કરાતા વેઇટિંગ લિસ્ટમાં ઘટાડો થશે. હવે 1 મહિનામાં જ અપોઇન્ટમેન્ટ મળી જશે. ડ્રાઇવિંગ ટેસ્ટ માટે સુરતીઓને રાહ નહીં જોવી પડે. સવારે 7:30 વાગ્યાથી શરૂ કરી અને 11 વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. તેની માટે ડ્રાઇવિંગ ટ્રેક પર લાઇટની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
સુરતમાં આરટીઓની કામગીરી મોડી રાત સુધી હવેથી ચાલશે। ઉલ્લેખનીય છે કે જે રીતે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ ડ્રાઇવ ટેસ્ટ આપવાની હોય છે ત્યારે તેમાં ખૂબ જ વેઇટિંગ રહેતું હોય છે। લગભગ 5 મહિના જેટલા વેઇટિંગ હાલ સુરતમાં જોવા મળી રહ્યું છે ત્યારે આ વેઇટિંગમાં ઘટાડો કરવા માટે જ આ નિર્ણય સુરતના આરટીઓ દ્વારા લેવામાં આવ્યો છે। ડ્રાઇવ ટેસ્ટ માટે સુરતીઓને હવે રાહ નહીં જોવી પડે। સવારે 7:30 થી રાત્રે 11 વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ચાલશે, એટલે કે હવે માત્ર 1 મહિનામાં જ એપોઇન્ટમેન્ટ મળી જશે। જે લોકોને ડ્રાઇવિંગ લાયસન્સ લેવાનું બાકી હોય તે લોકોને માત્ર 1 મહિનામાં જ એપોઇન્ટમેન્ટ મળી જશે। આ તમામ કામગીરી માટે ડ્રાઇવિંગ ટ્રેક જે બનાવવામાં આવ્યો છે આરટીઓમાં તેમાં લાઇટની વ્યવસ્થા કરવામાં આવશે। સવારે 7:30 વાગ્યાથી શરૂ થઈ અને રાત્રે 11 વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ચાલશે। 5 મહિના સુધી રહેતું વેઇટિંગનું લિસ્ટમાં ઘટાડો થશે અને હવે માત્ર 1 મહિનામાં જ એપોઇન્ટમેન્ટ મળી જશે। સુરતમાં આરટીઓની કામગીરી મોડી રાત સુધી હવેથી ચાલશે। ડ્રાઇવિંગ ટેસ્ટ માટે સુરતીઓને હવે રાહ નહીં જોવી પડે। ટેસ્ટનું સમયમાં વધારો કરાતા વેઇટિંગ લિસ્ટમાં ઘટાડો નોંધાશે। ઉલ્લેખનીય છે કે મોટાભાગે લોકોને જે રાહ જોવી પડતી હોય છે તેનો હવે અંત આવશે। પ્રક્રિયા અંગે જ માહિતી માટે સંજય મહંત લાઈવ આપણી સાથે જોડાઈ ગયા છે। સંજય, જે રીતે સુરતમાં આરટીઓની કામગીરી હવે મોડે સુધી ચાલશે, કેવી આરટીઓની તૈયારી? સુરતવાસીઓ માટે રાહતના સમાચાર છે કે આરટીઓ દ્વારા જે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવતી હોય છે આ ડ્રાઇવિંગ ટેસ્ટનો સમય હવે વધારવામાં આવ્યો છે। હવે સુરત શહેરમાં સવારે 7:30 વાગ્યાથી રાત્રે 11 વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવી રહ્યા છે। સુરત શહેરમાં સવારે 7:30 વાગે લોકો અહીં જે લાયસન્સ માટે જેમણે ડ્રાઇવિંગ ટેસ્ટ આપ્યું છે તેઓ અહીં આવી પહોંચ્યા છે અને 2-વ્હીલ 4-વ્હીલ તમામ પ્રકારના જે ટેસ્ટ છે તે ટેસ્ટ અહીં ચાલી રહ્યા છે। સુરતના પાલ નજીક આવેલું આ આરટીઓ છે કે અહીં આપ જોઈ રહ્યા છો કે લોકો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આવ્યા છે અને સૌથી મહત્વની વાત એ છે અને સૌથી ફાયદાકારક વાત એ છે કે સુરતવાસીઓએ જો પહેલાં લાયસન્સ કઢાવવું હોય તો તેમણે એપ્લાય કર્યા બાદ લર્નિંગ લાયસન્સ લીધા બાદ જ્યારે ટેસ્ટ આપવાનો સમય આવતો હતો ત્યારે તેમણે 6-7 મહિના સુધી રાહ જોવી પડતી હતી કારણ કે લિસ્ટ ખૂબ લાંબુ હતું। વેઇટિંગ લિસ્ટને કારણે લાયસન્સ મેળવવા માટે જે લોકો આવતા હતા તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો। એક વખત ડ્રાઇવિંગ ટેસ્ટમાં ફેલ થયા બાદ ફરી જ્યારે ટેસ્ટ આપવાની હતી તેમાં પણ ખૂબ લાંબુ વેઇટિંગ લિસ્ટ હોવાને કારણે લોકોની તકલીફમાં પાર નહોતો અને એટલા માટે જ સુરત આરટીઓ દ્વારા સમય મર્યાદામાં વધારો કરવાનો નક્કી કરવામાં આવ્યો અને વહેલી સવારે 7:30 વાગ્યાથી હવે ટેસ્ટિંગની શરૂઆત થઈ રહી છે। સુરતમાં સવારે 7:30 થી રાત્રે 11 વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં શરૂઆત થઈ ચૂકી છે અને એટલા માટે જ લોકોને ફાયદો છે જે વેઇટિંગ લિસ્ટ 6-6 મહિના સુધી ચાલતું હતું એ હવે 1-1.5 મહિના સુધી આવી ગયું છે અને છેવટે ફાયદો જે નવા લાયસન્સ લેવા માટે આવતા લોકો હોય છે એમને થઈ રહ્યો છે। સંજય, માહિતી બદલ આપનો આભાર। વાત કરી સુરતમાં આરટીઓની કામગીરી માટે હવે વધારે સમય નહીં રાહ જોવી પડે। ડ્રાઇવિંગ ટેસ્ટ માટે માત્ર હવે 1 મહિનામાં જ એપોઇન્ટમેન્ટ મળી જશે। આગળ વાત કરીએ રાજકોટની। રાજકોટના ધોરાજીમાં મારામારીનો મામલો સામે આવ્યો છે। રાજકોટના ધોરાજીમાં પરપ્રાંતીય શ્રમિક વચ્ચે મારામારીનો મામલો ધોરાજી જેતપુર રોડ પર મારામારીના દ્રશ્યો સામે આવ્યા। બંને કારીગરો વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો છે। પાઇપથી અને અન્ય વ્યક્તિને માર મારવા માટે દોડતો હોવાનો વિડીયો સામે આવ્યો છે। લોકોના ટોળા રોડ પર એકઠા થઈ ગયા હતા। પરપ્રાંતિયો વચ્ચે મારામારીનો મામલો બંને કારીગરો એકબીજાને મારવા માટે રસ્તા પર દોડ્યા હતા। રાજકોટના ધોરાજીનો આ વિડીયો છે, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે। ધોરાજી રોડ પર મારામારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા અને હાલ આ વિડીયો મારામારીનો વાયરલ થઈ રહ્યો છે। પાઇપથી અન્ય વ્યક્તિને માર મારવા માટે દોડતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે।
સમાચારમાં વધુ એક વખત વાત કરીએ રાજકોટની. રાજકોટ તરફથી મહત્વપૂર્ણ સમાચાર. રાજકોટમાં હરિપ્રસાદ સ્વામીનું આજે અસ્થિકુંભ આવશે. હરિપ્રસાદ સ્વામીનું અસ્થિકુંભનું પરિભ્રમણ થઈ રહ્યું છે ત્યારે સાંજે 5 થી 8 આત્મીય યુનિવર્સિટીના પરિસરમાં દર્શન માટે લાવવામાં આવશે. હરિધામ નહીં ગયેલા લોકો આજે અસ્થિકુંભના દર્શન કરશે. હરિપ્રસાદ સ્વામીનો અસ્થિકુંભ આજે રાજકોટમાં આવશે. સાંજે 5 થી 8ના સમયમાં આત્મીય યુનિવર્સિટીના પરિસરમાં તેને દર્શન માટે મૂકવામાં આવશે. વાત કરીએ આ અંગે માહિતી માટે ધ્રુવ કુંડેલ જોડાયા છે. ધ્રુવ, જે રીતે હરિપ્રસાદ સ્વામીનો અસ્થિકુંભ ત્યાં લાવવામાં આવશે, શું આ અંગે વધુ માહિતી? હજી ચોક્કસથી આજે હરિપ્રસાદ સ્વામીજીનું અસ્થિકુંભ છે આજે રાજકોટ ખાતેના આત્મીય કોલેજ ખાતે મૂકવામાં આવશે. ત્યારે વાત કરીએ આજે અનેકો સંખ્યાબદ્ધ ભાવિકો તે અસ્થિ કલશના દર્શન કરવા આવશે. મહત્વની બાબત એ છે કે જે કોઈ હરિભક્તોએ ખાસ તો તેમના જે અંતિમ દર્શન નથી કર્યા તેમના માટે એક સુનેરી તક છે કે અસ્થિ કલશના આજે જ્યારે રાજકોટના આત્મીય ખાતે મૂકવામાં આવશે તેમનો અસ્થિ કલશ છે ત્યારે ભાવિકો તેમના દર્શન કરી શકશે. જી ચોક્કસ ધ્રુવ, માહિતી બદલ આભાર. સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. આપ લોગ ઇન પણ કરી શકો છો www.mantavyanews.com. નમસ્કાર.